વાહ, આ છે આપણું રાષ્ટ્રીય પક્ષી મોર. રંગબેરંગી મોર. આ છે સમડી મતલબ ઈગલ. આ છે મધુર મધુર બોલने वाली कोयल. આ છે કાળો કાળો કાગડો. અરે વાહ, આ છે પાણીમાં તરવા વાળી બતક. આ છે કબૂતર. કબૂતર જોયું ને તમે? આ છે કબૂતર. અરે વાહ, આ છે સફેદ સફેદ હંસ. આ છે કુકડુકુ મરઘી. આ છે મરઘી. વાહ, આ છે નાની નાની ચકલીઓ. ચકલી. થેન્ક યુ બાળકો, સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. બાય બાય.